મેળો રીયો બહુ ટાઈમે આવ્યો છું, કચરો જોવા આવેલો. સોલાર બી ધોવાનું આવી ગયું સર. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, વેલકમ ટુ માય ન્યુ વ્લોગ. આપણે ઉઠીને ઉડાયા. હવે આપણે બ્રશ કરવું પડે. દંતી સવારની ચા બ્રશ થઈ જાય, ચા પીએ છીએ. હવે કસરત ચાલુ કરી, ચા બંધ કરી દે છે, દૂધ પીવાનું ચાલુ કરશે. બોડી બનાવે થોડું સારું લાગે. આપણી પર્સનાલિટી પડે. આજકાલ પર્સનાલિટી પડતી નથી, એટલે પાડવી પડે. આપણો હવે નાવા જઈએ છીએ. મસ્ત નાય દોઈને જનાવર છે. ગાઈસ તો અંદર છે ને જાનવર બરાયું છે. નહીં બહુ મોટું. જો આ કોથળીની અંદર છે. જો દેખાય મમ્મી અહીંયા. જો હલો હલો મોટું છે હું હારી જો મસ્ત નાય દોને ફ્રેશ. હવે આપણે પૂજા કરીને જમીન પછી ઓફિસ, બાઇક બી સર્વિસ કરવાની સાથે. ફાઇનલી મસ્ત પૂજા કરી દીધી ને મમ્મી બનાવે છે રોટલી ને શાક. ચોળીનું શાક બનાવ્યું મમ્મીએ. ચોળીનું શાક ને રોટલી મસ્ત જમી. ગાય જનાવર હતું. જઈએ હવે ઓફિસ. બરાબર, આપણે નીકળ્યા ઓફિસ જવા. પેલા બાઇક સર્વિસ કરાવી છે, પછી ઓફિસ. મેળો રીયો પૂરું. મેળો રીયો. આપડી બાઈક વોશ થાય છે ભાઈ. બાઇક સર્વિસ કરાય પછી જઈશું ઓફિસ. આપડી બાઇક સર્વિસ થાય છે ભાઈ. લાઇનર બદલાવાનું આવ્યું. આગલા ટાયરમાં જોઈ લઈએ. જાવક રજીસ્ટર લેવાયેલો ઓફિસ માટે. જઈએ હવે. જાવક રજીસ્ટર લઈ લીધું. આજે આપણે થોડા વેલા છે, બરાબર. ધન મળતા જઈએ એડો. જઈએ હવે. જૈનાન તો નહીં મળ્યો, કારણ કે થોડુંક બીજું કોમ છે ને, એટલે જૈનાન નહીં. એટલે થોડું ઉતાવળમાં નીકળી જઈને એક રસ્તા તો મળી ગયેલી. પણ આપણે આયા ઘેર, બસ ચા પીવી છે. ઘેર આવ્યો, ફોટો એડિટ કર્યો, બસ, અને વિડીયો અપલોડ કર્યો. નેટ પતી ગયું, વાઈફાઈ ખુશ. કાલે કરાવું કે ના કરાવું જોવું, કે એરટેલ ફૂલ આવે છે કડિયાતા. હાય ફ્રેન્ડ્સ, તો ડોલતા ડોલતા છે ને ઉપર આવ્યો છું ત્રીજે માળ. બહુ ટાઈમે આવ્યો છું, કચરો જોવા આવેલો. સોલાર બી ધોવાનું આવી ગયું સર. જવાની ગણતરી છે ચોક. આજે મમ્મીએ બનાવી છે સાદી ખીચડી, રોટલી ઓછું જ લાગે છે મમ્મી. આજે સાદી ખીચડી રોટલી. ઉપર આવ્યો, હાલ જ જમીન ઉપર આવ્યો.
વિડીયો એડિટ કરવાનો છે થોડોક પેટમાં દુખાશે ગળામાં પોઝી છે સજે છે વિડીયો એડિટ કરવાનો મસ્ત વિડીયો એડિટ કરી દઈએ ને પછી બાદ આપણા આરામ પર કોમ્પ્યુટરમાં નહીં લેપટોપમાં લેપટોપ હજુ કાઢ્યું નહીં તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયો લાઈક સબસ્ક્રાઈબ છે અને સોરી કાલે હેમલી આવવાની છે બરાબર તો